व्हिटेकरनी पांच सृष्टि वर्गीकरण पद्धति में मोनेरा सृष्टि, प्रोटिस्टा सृष्टि, फूग सृष्टि, वनस्पति सृष्टि और प्राणी सृष्टि समावेश थाय। એમાંથી આપણે મોનેરા સૃષ્ટિનો અભ્યાસ કર્યો કે જે આદિકોષ કેન્દ્રીય અને એકકોષીય સજીવો છે, દાખલા તરીકે બેક્ટેરિયા છે, નીલહરિત લીલ છે, પીપીએલઓ છે, પછી માઇકોપ્લાઝમા છે, બધા જે છે એ મોનેરા સૃષ્ટિમાં સમાવેશ પામે છે। ત્યાર પછીની બીજી સૃષ્ટિ જે પાંચ સૃષ્ટિમાંની જે છે એ છે પ્રોટિસ્ટા સૃષ્ટિ। प्रोटिस्टा सृष्टि माटे वैज्ञानिकों में मोटा प्रमाण में मतभेद जोवा मळे छे, कारण के द्विसृष्टि वर्गीकरण पद्धति में कैरोलस लेनियसे जे शुरुआत में रजू करी थी एमां प्रोटिस्टा सृष्टि सजीवों में केटलाक सजीवों ने वनस्पति सृष्टि में मूक्या था अने केटलाक ने प्राणी सृष्टि में मूक्या था। कारण के प्रोटिस्टा सृष्टि में कोष दीवाल धरावता सजीवों पण जोवा मळे छे अने कोष दीवाल विहीन पण जोवा मळे छे। प्रोटिस्टा सृष्टि में केटलाक स्वयंपोषी पण छे अने केटलाक विषमपोषी पण छे, बराबर। स्वयंपोषी एटले पोतानो खोराक जाते बनावता, एटले के प्रोटिस्टा सृष्टि में वैज्ञानिकों में थोड़ाक मतभेद छे, थोड़ुक जे छे वेरिएशन छे। केटलाक वैज्ञानिकों अमीबा जेवा प्रोटिस्टा ने जे छे ए प्रोटिस्टा सृष्टि में मूके छे, ज्यारे द्विसृष्टि अनुसार अमीबा जेवा सजीवों ने प्राणी सृष्टि में मूकवामां आव्या, बराबर। तो केटलाक जे छे ए रीते वनस्पति सृष्टि में पण आवे छे, दाखला तरीके डायटेम्स अथवा तो डेस्मिड्स जे छे ए पांच सृष्टि वर्गीकरण पद्धति में प्रोटिस्टा में मूकवामां आवे छे, ज्यारे ए ज डेस्मिड्स जे सोनेरी लील छे ये लील वनस्पति सृष्टि में जैसे एने मुकवामां आवी थी द्विसृष्टि वर्गीकरण में, एटले एमां थोड़ाक मतभेदो जे छे ई जोवा मळे छे, बराबर। तो आ रीते प्रोटिस्टा सृष्टि जे छे ए थोड़ीक मतभेदवाळी छे, पण पांच सृष्टि वर्गीकरण अनुसार प्रोटिस्टा सृष्टि में मुख्य जे छे ए पांच वर्गो जे छे ए आपणे पाड़ी शकीए। एक छे क्राइसोफाइट्स, डायनोफ्लेजेलेट्स, युग्लिनोइड्स, स्लाइम मोल्ड अने प्रोटोजुआ अथवा तो प्रजीव, बराबर। आ पांच जे छे एनु वर्ग पर वर्गो में एनु विभाजन करवामां आवे छे। प्रोटिस्टा सृष्टि सजीवों ने पांच भाग में वहेंचवामां आवे छे एनी लाक्षणिकताओं ने आधार, बराबर। क्या छे फरीथी एक वार याद कर लीए, थोड़ाक नाम अलग छे पण जेम जेम आपणे रिविजन करता जईशुं एम याद रही जशे, बराबर। पहेलुं छे क्राइसोफाइट्स, बीजो छे डायनोफ्लेजेलेट्स, त्रीजो छे युग्लिनोइड्स, चौथू छे स्लाइम मोल्ड अने पांचमू छे प्रोटोजुआ प्रजीव, बराबर। तो आ पांच जे छे ए भाग में आपणे प्रोटिस्टा सृष्टि ने वेचीए छे। आ पांच भाग में बधा ज प्रोटिस्टा जे केवा छे सुकोष केन्द्रीय छे अने एक कोषीय सजीवो छे, बराबर। पांच सृष्टि वर्गीकरणना सिद्धांत अनुसार जेटला आदिकोष केन्द्रीय अने एक कोषीय हशे ए बधानो समावेश मोनेरा सृष्टि में करवामां आव्यो हतो, अने जे सुकोष केन्द्रीय अने एक कोषीय छे ए बधानो समावेश प्रोटिस्टा सृष्टि में करवामां आव्यो हतो। सुकोष केन्द्रीय छे एटले के स्पष्ट कोष केन्द्र पटल धरावे छे, पटलवाड़ी अंतकोषरस जाळ छे, गोल्गीकाई छे वगैरह अंगिकाओ पण धरावे छे जे मोनेरा सृष्टि में हती नहीं, बराबर। आ खास ध्यान में राखवानुं छे प्रोटिस्टा सृष्टि में स्पष्ट कोष केन्द्र पटल अने पटलवाड़ी अंगिकाओ होय छे, ज्यारे मोनेरा सृष्टि में पटलवाड़ी अंगिकाओ होती नथी, केम के एमां बधा ज आदिकोष केन्द्रीय सजीवो छे। प्रोटिस्टा सृष्टिना प्रजननी वात करीए तो प्रोटिस्टा सृष्टिना सजीवो सामान्य रीते अलिंगी रीते प्रजनन करे छे, बराबर, अलिंगी प्रजनन करे छे। पण केटलीक वखत कोषना जोडाण द्वारा कोषरसना संयुग्मनी पद्धति द्वारा लिंगी प्रजनन पण करता जोवा मळे छे, बराबर। मोटा भागे अलिंगी प्रजननी पद्धति छे, क्यारे संयुग्मन अथवा तो कोष जोड़ाणनी प्रक्रिया द्वारा जे छे ए लिंगी प्रजनन करे छे, ए अलग पद्धति द्वारा एनु लिंगी प्रजनन थाय छे, बराबर। तो आ रीते आपणे प्रोटिस्टा सृष्टिनी सामान्य माहिती आपणे जोई लीधी कि भाई सामान्य रीते स्पष्ट कोष केन्द्र पटल अने पटलवाड़ी अंगिकाओ धरावता जोवा मळे छे, कोष दीवाल हाजर होय अने न पण होय बन्ने प्रकारना जे छे ए जोवा मळे छे, स्वयंपोषी पण होई शके अने विषमपोषी पण जे छे ए होई शके छे। प्रजननी दृष्टिए मुख्यत्वे अलिंगी प्रजनन करे छे, क्यारेक कोषना जोडाण द्वारा लिंगी प्रजनन पण जोवा
મળે છે. આ બધી સામાન્ય માહિતી જોઈ. હવે આપણે એના જે પાંચ ભાગોમાં આપણે એનું વર્ગીકરણ કર્યું, એ પાંચ ભાગ વાઇઝ આપણે એનું વિસ્તૃત જે છે એ વર્ણન સમજીએ. બરાબર, સૌથી પહેલું જે છે એનો વર્ગ જે છે ક્રાઇસોફાઇટ્સ. બરાબર, પાંચ જે વર્ગ આપણે જે છે વિભાજિત કર્યા, ક્રાઇસોફાઇટ્સ, ડાયનોફ્લેજેલેટ્સ, યુગ્લિનોઇડ્સ, સ્લાઇમ મોલ્ડ અને પાંચમાં જે છે એ પ્રોટોઝોઆ અથવા તો પ્રજીવો. બરાબર, આ પાંચ જે છે એ ભાગમાં પ્રોટિસ્ટાને વિભાજિત કરીએ છીએ. પહેલો ભાગ છે ક્રાઇસોફાઇટ્સ. ક્રાઇસોફાઇટ્સમાં કોનો સમાવેશ થાય છે? તો કે ક્રાઇસોફાઇટ્સમાં મહત્વના જે સજીવો છે એ છે ડાયટેમ્સ અને ડેસ્મિડ્સ. બરાબર, ડેસ્મિડ્સને ઘણી વખત આપણે ગુજરાતીમાં સોનેરી લીલ અથવા તો ગોલ્ડન આલ્ગી કહેવામાં આવે છે. એના રંગના આધારે, ગોલ્ડન રંગની છે, સોનેરી રંગની છે, એટલા માટે એનું નામ સોનેરી લીલ અથવા તો ગોલ્ડન આલ્ગી કહીએ છીએ. એનું ખરેખરું વૈજ્ઞાનિક નામ છે ડેસ્મિડ્સ. બરાબર, અને બીજા છે ક્રાઇસોફાઇટ્સ જે આવે છે સમાવેશિત થાય છે એ છે ડાયટેમ્સ. બરાબર, ડાયટેમ્સ અને ડેસ્મિડ્સ અથવા તો ક્રાઇસોફાઇટ્સ મુખ્યત્વે જલજ સજીવો છે. જલજ છે એટલે કે પાણીમાં વસવાટ કરે છે. પછી એ મીઠા પાણીમાં પણ હોઈ શકે અને દરિયાઈ ખારા પાણીમાં પણ જે છે એ વસવાટ કરી શકે છે. બંને જગ્યાએ જે છે એ ડાયટેમ્સ જોવા મળે છે. ડાયટેમ્સ અને ડેસ્મિડ્સ જે છે એ ડેસ્મિડ્સ સામાન્ય રીતે દરિયાઈ હોય, ડાયટેમ્સ બંને જગ્યાએ જોવા મળતા જોવા મળે છે. બરાબર, તો આ રીતે જે છે એ ક્રાઇસોફાઇટ્સ વસવાટની દ્રષ્ટિએ બંને જગ્યાએ જે છે એ જોવા મળતા હોય છે. બરાબર, મીઠા પાણીમાં પણ અને દરિયાઈ પણ. સામાન્ય રીતે ક્રાઇસોફાઇટ્સ એ જલજ છે એટલે કે પાણીમાં વસવાટ કરે છે, ભૂમિ ઉપર જોવા મળતા નથી. બરાબર, મીઠા પાણી અને દરિયાઈ બંને સ્થાનોએ જે છે એ જોવા મળે છે. ત્યાર પછી વાત કરીએ કોષ દિવાલની. તો સામાન્ય રીતે ક્રાઇસોફાઇટ્સની કોષ દિવાલ સાબુના કવચની જેમ જે છે એ, સાબુના જે બે પળ હોય, આપણે જે સાબુ આપણે જોયા છે સાબુની અંદર કેવી રીતે હોય, બે આવરણ વીંટાળેલા હોય, બે કવર હોય. બરાબર, આપણે નવો સાબુ ખરીદીએ તો આપણને ખબર પડે ઉપર એક જે બહાર પ્લાસ્ટિક જેવું રેપર આવે, પ્લાસ્ટિક મતલબ કે એવા કાગળનું જે રેપર આવે, બરાબર એ, અને અંદર એક બીજા કાગળનું પણ રેપર હોય. બરાબર, તો એવી રીતે બેવડા કવચવાળી જે છે એની કોષ દિવાલ હોય છે. બરાબર, કેવી હોય છે? બેવડા કવચયુક્ત સાબુની જેમ જ જે છે એના, સાબુની જેમ કેમ, સાબુમાં આપણે જોઈએ બે કવચ હોય, એવી જ રીતે ડાયટેમ્સની ઉપર પણ બે કવચયુક્ત જે છે એ કોષ દિવાલ જે છે એ જોવા મળે છે. એની કોષ દિવાલની એક વિશેષતા છે. શું વિશેષતા છે? તો કે ડાયટેમ્સની કોષ દિવાલમાં સિલિકા જોવા મળે છે. બરાબર, સિલિકા તમને બધાને ખબર છે, સિલિકા એટલે રેતી. બરાબર, જે રેતીનું નિર્માણ કરે છે એ સિલિકા જે છે એ ધાતુ જે છે એ જોવા મળે છે કોષ દિવાલની અંદર. એના લીધે શું થાય છે? સિલિકાના લીધે તો કે ડાયટેમ્સની કોષ દિવાલ ક્યારેય નાશ પામતી નથી. બરાબર, સિલિકાને લીધે, સિલિકા એની અંદર હાજર હોય છે, એના લીધે શું થાય છે? તો કે ડાયટેમ્સની કોષ દિવાલ નાશ પામતી નથી. બરાબર, એટલે કે ક્યારેય એનો નાશ થતો નથી. તો શું થાય છે? તો કે ડાયટેમ્સ મૃત્યુ પામે એટલે એની જે દેહ છે, એનો બોડી છે, જેની ફરતે સિલિકાની કોષ દિવાલ છે, એ નાશ નથી પામતો. એટલે શું થાય? તો કે મહાસાગરો હોય, દરિયામાં જ મોટાભાગે ડાયટેમ્સ જોવા મળે છે, એટલે કે મહાસાગરોના તળિયે જે છે એ વસવાટ કરે, તળિયે જે છે એ એકઠી થતી જાય, એની કોષ દિવાલ યુક્ત જે શરીર જે છે બાકી શરીરના ઘટકો નાશ પામે પણ કોષ દિવાલ જે છે એ રીતે કવચની જેમ જે છે એ ગોઠવાયેલી રીતે. તો ધીમે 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 દરિયાની નીચેના ભાગમાં આ રીતે ડાયટેમ્સ જે છે એ જમા થતા જાય, જમા થતા જાય અને શેનું નિર્માણ કરે? ખડકોનું નિર્માણ કરે. બરાબર, જેને કહેવામાં આવે છે ડાયટેમિયસ પૃથ્વી. બરાબર, ડાયટેમિયસ અર્થ કહેવામાં આવે છે, જે એક મોટા મોટા ખડકો હોય જે વિસ્તારમાં, દરિયાના જે વિસ્તારમાં ડાયટેમ્સ જોવા મળતા હોય ત્યાં અંદર જો ખોદકામ કરીએ તો એમાં જે છે એ જે ખડકો જોવા મળે એ ડાયટેમ્સની કોષ દિવાલના ખડકો હોય, જેને ડાયટેમિયસ અર્થ તરીકે ઓળખવામાં આવે છે. બરાબર, ડાયટેમિયસ પૃથ્વી અથવા તો ડાયટેમિયસ અર્થ, અર્થ એટલે પૃથ્વી. બરાબર, એ જોવા મળે છે જે દરિયામાં તળિયે નીચે મોટા પ્રમાણમાં હોય
એ ખરેખર જે છે એ શું હોય છે તો કે છિદ્રાળુ હોય છે, એના લીધે એનો ઉપયોગ પોલિશિંગ કરવામાં અથવા તો કોઈ જે છે ઘસીને સાફ કરવામાં અથવા તો ગાળણી ગાળવાની પ્રક્રિયામાં પણ જે છે એ ઉપયોગી થાય છે. કારણ કે ફરતે કોષ દિવાલ છે, અંદર જે છે એ બોડી જે છે એ નાશ પામ્યું છે, બરાબર, દેહ નાશ પામ્યો છે, એટલે છિદ્રાળુ જેવી રચના જે છે એ થાય છે. એટલે એ પોલિશિંગ કરવામાં, ઘસીને સાફ કરવામાં અથવા તો ગાળવાની પ્રક્રિયામાં પણ જે છે એનો આ ખડકોનો ઉપયોગ સામાન્ય રીતે થતો હોય છે. ખરેખર એ સિલિકાના બનેલા, રેતીના બનેલા ખડકો છે, પણ ડાયટેમ્સની કોષ દિવાલમાં જે છે એ આવેલા હોવાથી એનો નાશ સિલિકાના કારણે ક્યારેય નાશ થતો નથી. મહાસાગરોના તળિયે જે છે એ જમા પડ્યા રહે છે, જેના લીધે ખડકોનું નિર્માણ થાય છે, જેને ડાયટેમિયસ અર્થ કહેવામાં આવે છે. બીજું કે જે ડાયટેમ્સ છે એની એક વિશેષતા છે કે એ ડાયટેમ્સ અથવા તો સોનેરી લીલ, બરાબર, ડેસ્મોઇડ્સ બંને કેવા છે, સ્વયંપોષી છે, બરાબર, સ્વયંપોષી છે એટલે કે પોતાનો ખોરાક જાતે તૈયાર કરે છે, બરાબર, રંજક દ્રવ્ય ધરાવે છે એટલા માટે પોતાનો ખોરાક જાતે બનાવે છે એ, એટલે એને આપણે સ્વયંપોષી તરીકે ઓળખીએ છીએ. એમાંય ખાસ કરીને જે ડાયટેમ્સ જે છે તો એ ડાયટેમ્સ મહાસાગરના મુખ્ય ઉત્પાદકો છે, બરાબર. શું છે ડાયટેમ્સ? ડાયટેમ્સ જે છે મહાસાગરના મુખ્ય ઉત્પાદકો જે છે એ જોવા મળે છે. ઉત્પાદકો એટલે કે જે ખોરાક બનાવતા હોય, બરાબર. આપણે સજીવ સૃષ્ટિમાં આપણે આગળ જ્યારે પર્યાવરણ વિશે 12મા ધોરણમાં અભ્યાસ કરશું ત્યારે આપણે એને વર્ગીકૃત કરશું સજીવ સૃષ્ટિને, કે ભાઈ જે સજીવો આખી પૃથ્વી ઉપર જે છે એ આપણે જોઈએ, ઘણા બધા અલગ અલગ સજીવો હોય, બરાબર, પાંચેય સૃષ્ટિ આપણે લઈ લીધી, એવાના જે સજીવો પોતાનો ખોરાક જાતે બનાવતા હોય એને આપણે કહીશું ઉત્પાદકો. એ શું કરે છે? ખોરાકનું ઉત્પાદન કરે છે. એટલે કે જેટલા પણ સ્વયંપોષી હશે એ બધા શેમાં આવશે? ઉત્પાદકમાં આવશે, બરાબર. દાખલા તરીકે આપણે કીધું કે ભાઈ વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે છે એટલે આપણે એને શેમાં લઈએ છીએ? ઉત્પાદકોમાં લઈએ છીએ, બરાબર. પછી જે સજીવો ખોરાક જાતે બનાવતા નહીં હોય પણ બીજા ઉપર ખોરાક માટે આધાર રાખતા હોય એને ઉપભોગીઓ કહેવાય. દાખલા તરીકે પ્રાણીઓ, આપણે છીએ, બરાબર, તો આપણે ઉત્પાદકો છીએ નથી, આપણે ઉત્પાદન કરતા નથી ખોરાકનું, પણ આપણે શું કરીએ છીએ? બીજા ઉપર ખોરાક માટે આધાર રાખીએ છીએ. દાખલા તરીકે વનસ્પતિ ઉપર અથવા તો પ્રાણીઓ ઉપર, દૂધ માટે કે જે અન્ય ઘટકો છે એના માટે, બરાબર. તો જે બીજા ઉપર ખોરાક માટે આધાર રાખતા હોય તો એને ઉપભોગીઓ કહેવાય, અને જે મૃતદેહો ઉપર જે છે એ ખોરાક માટે આધાર રાખતા હોય, મૃતદેહોનું વિઘટન કરતા હોય એને કહેવાય વિઘટકો, બરાબર. દાખલા તરીકે નાના નાના સૂક્ષ્મ જે જીવો છે, બેક્ટેરિયા છે અથવા તો જે ફૂગ છે, કૃમિ છે, બરાબર, એ બધા શું કરે છે? મૃતદેહોનું વિઘટન કરી અને એમાંથી ખોરાક પ્રાપ્ત કરે, એટલે આપણે એને વિઘટકો કહીએ છીએ, બરાબર. આવ્યું ધ્યાનમાં? તો આપણે ત્યારે વિસ્તૃત અભ્યાસ કરશું આ ત્રણેય પ્રકારનો, પણ આપણે અત્યારે વર્ગીકરણમાં આ ત્રણ બાબતો, આ ત્રણ શબ્દોનો ઉપયોગ વારંવાર આવશે એટલે તમને ધ્યાનમાં રહીએ કે ભાઈ ડાયટેમ્સ શું છે. તો કે ડાયટેમ્સ જે છે એ મહાસાગરના મુખ્ય ઉત્પાદકો છે. જો દરિયામાં જે સૌથી વધુ ખોરાક બનાવવાનું કામ કરતા હોય, જે દરિયામાં જે ખોરાક બને છે, બરાબર, દરિયામાં લીલી વનસ્પતિ પણ હોય, લીલ પણ હોય અને ડાયટેમ્સ પણ હોય, અન્ય જે છે એ પણ સજીવો હોય, પણ એમાં જો સૌથી વધુ ઉત્પાદન કરતા હોય તો એ ડાયટેમ્સ કરે છે, બરાબર. ખોરાક સૌથી વધુ દરિયામાં જે બનાવતા હોય એવા જો સજીવોની ગણતરી કરીએ તો આપણે એને ડાયટેમ્સમાં પહેલા નામે આવે છે, પહેલા નંબરે ડાયટેમ્સ આવે છે, એટલે આપણે એને કહીએ છીએ મહાસાગરના મુખ્ય ઉત્પાદકો, બરાબર. તો આ રીતે જે છે એ પહેલો પ્રકાર જે છે ક્રાઇસોફાઇટ્સ જે છે આપણે એને સમાવેશિત કરીએ છીએ. બીજો જે છે એ વર્ગ જે છે પ્રોટિસ્ટા સૃષ્ટિનો એ છે ડાયનોફ્લેજેલેટ્સ, બરાબર. તો એના વિશે પણ આપણે સમજી લઈએ. બીજા પ્રકારના પ્રોટિસ્ટા છે જેને આપણે કહીએ છીએ ડાયનોફ્લેજેલેટ્સ, બરાબર. પેલું તો નામ યાદ રાખવા માટે આપણે એને જે છે એ નામ ઉપરથી એક લક્ષણ તો તરત આપણને યાદ રહી જાય, ડાયનો એટલે કે બે અને ફ્લેજેલેટ્સ, ફ્લેજેલા એટલે કે કસા, જેમાં બે કસા ધરાવતા હોય. બાકી બધું પછી લક્ષણો યાદ રાખીએ, પહેલાં તો નામ આવ્યું એટલે તરત એક લક્ષણ તો આપણા ધ્યાનમાં આવતા હોય આવી જ જાય કે ભાઈ શું છે ડાયનો ફ્લેજેલેટ્સની વિશેષતા શું છે. તો કે ડાયનો એટલે કે બે અને ફ્લેજેલેટ્સ એટલે કે કસા, ફ્લેજેલા એટલે કે કસા, બરાબર, ફ્લેજેલિન પ્રોટીનની બનેલી હોય, જેમાં બે કસાઓ આવેલી હોય,
કઈ બે કશાઓ છે તો કે એક આયામ લોંગિટ્યુડિનલ આડી જે છે એ કશા હોય અને બીજી કશા જે છે એ કોષ દિવાલની ખાંચની અંદર જે છે એ આવેલી હોય આવી રીતે બે કશા ધરાવતા હોય એવા સજીવોનો સમાવેશ જે છે એ શેમાં થાય છે ડાયનોફ્લેજેલેટ્સમાં થાય છે બરાબર તો પહેલું લક્ષણ તો આપણને નામ ઉપરથી જ યાદ રહી જાય કે ભાઈ બે કશા ધરાવે છે કઈ બે કશાઓ છે તો કે એક આયામ લોંગિટ્યુડિનલ કશા છે અને બીજી કોષ દિવાલની ખાંચની અંદર જે છે એ આવેલી કશા છે બરાબર તો આ ડાયનોફ્લેજેલેટ્સ છે હવે સ્થાનની દ્રષ્ટિએ બીજું લક્ષણ આપણે યાદ રાખીએ કે ભાઈ ડાયનોફ્લેજેલેટ્સ ક્યાં વસવાટ કરે છે તો કે મોટા ભાગના ડાયનોફ્લેજેલેટ્સ કેવા છે દરિયાઈ છે બરાબર ખારા પાણીમાં વસવાટ કરતા હોય છે જો એકવાર આપણે જે છે આગળને પણ જે છે કમ્પેર કરતા જઈએ ક્રાઇસોફાઇટ્સમાં દરિયાઈ પણ જોવા મળે છે અને મીઠા પાણીમાં પણ જોવા મળે છે જ્યારે ડાયનોફ્લેજેલેટ્સ બધા જ કેવા છે દરિયાઈ છે બરાબર ક્રાઇસોફાઇટ્સમાં આપણે જોયું હતું કે ક્રાઇસોફાઇટ્સ પોતાનો ખોરાક જાતે તૈયાર કરે છે સ્વયંપોષી છે પ્રકાશ સંશ્લેષી છે તો ડાયનોફ્લેજેલેટ્સ પોતે પણ પ્રકાશ સંશ્લેષી સ્વયંપોષી છે બરાબર સ્વયંપોષી એટલે પોતાનો ખોરાક જાતે તૈયાર કરે છે કેવી રીતે તૈયાર કરે છે તો કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા હવે ડાયનોફ્લેજેલેટ્સમાં જુદા જુદા પ્રકાશ સંશ્લેષણ માટે જુદા જુદા રંજક દ્રવ્યો ધરાવે છે બરાબર શું ધરાવે છે રંજક દ્રવ્યો ધરાવે છે જે એમાં જુદા જુદા રંગ માટે જવાબદાર હોય દાખલા તરીકે લાલ રંગ છે બદામી રંગ છે બરાબર પીળો રંગ છે વગેરે જુદા જુદા ડાયનોફ્લેજેલેટ્સ જેવા રંગના હોય એ રંજક દ્રવ્યનું પ્રમાણ એનામાં વધારે હોય બરાબર દાખલા તરીકે આપણે આગળના પાઠમાં અભ્યાસ કરવાના છીએ કે સજીવોમાં જુદા જુદા રંજક દ્રવ્યો હોય દાખલા તરીકે ક્લોરોફિલ હોય તો એ લીલો રંગ ધરાવે બરાબર જેમાં ક્લોરોફિલનું પ્રમાણ વધારે હોય એ લીલો રંગ દાખલા તરીકે વનસ્પતિના પર્ણો છે બરાબર તમે અભ્યાસ કરી રહ્યો છો કે ભાઈ એની અંદર શું હોય ક્લોરોફિલ આવેલું હોય હરિત દ્રવ્ય આવેલું હોય જે કેવા રંગનું છે લીલા એટલે કે પર્ણો લીલા રંગના દેખાય બરાબર એવી જ રીતે ઝેન્થોફિલ હોય તો એ પીળા રંગનું હોય બરાબર ફ્યુકો ઇરિથ્રિન હોય તો એ લાલ રંગનું હોય કહેવાનો મતલબ કે જે રંજક દ્રવ્ય હાજર હોય એવા રંગના જે છે એ સજીવ દેખાય તો ડાયનોફ્લેજેલેટ્સમાં અલગ અલગ ડાયનોફ્લેજેલેટ્સ અલગ અલગ રંજક દ્રવ્યો ધરાવતા હોય કેટલાક લાલ રંગના રંજક દ્રવ્યો ધરાવતા હોય તો એ લાલ રંગના દેખાય કેટલાક બદામી રંગનો રંજક દ્રવ્ય ધરાવતો હોય તો એ બદામી રંગના દેખાય પીળા રંજક દ્રવ્ય ધરાવતું હોય તો પીળા રંગના દેખાય એટલે કે અલગ અલગ રંજક દ્રવ્યો ધરાવતા જોવા મળે છે એના આધારે એનો રંગ પણ જુદો જુદો જે છે એ જોવા મળે છે ડાયનોફ્લેજેલેટ્સનો બરાબર ત્યાર પછી જે છે એ જોઈએ તો કોષ દિવાલ તો ડાયનોફ્લેજેલેટ્સની કોષ દિવાલ ક્રાઇસોફાઇટ્સની જેમ સિલિકાની બનેલી નથી પણ શેની બનેલી છે તો કે સેલ્યુલોઝની તકતીયુક્ત છે બરાબર સેલ્યુલોઝની સ્ટીફ સખત તકતી ધરાવતા જે છે એની કોષ દિવાલ જે છે એ જોવા મળે છે બરાબર કોષ દિવાલ તો છે જ એની અંદર પણ અને ક્રાઇસોફાઇટ્સની અંદર પણ ક્રાઇસોફાઇટ્સની કોષ દિવાલ બેવડા કવચયુક્ત અને સિલિકા દ્રવ્યયુક્ત હોય છે જ્યારે ડાયનોફ્લેજેલેટ્સની કોષ દિવાલ જે છે સેલ્યુલોઝની સખત તકતી ધરાવતી જે છે એ સ્ટીફ તકતી ધરાવતી જે છે એ કોષ દિવાલ જે છે એ જોવા મળે છે બરાબર ત્યાર પછી જોઈએ ડાયનોફ્લેજેલેટ્સ જે છે એ ક્યારેક શું કરે છે તો કે ખૂબ ઝડપથી બહુગુણન પામે છે ડાયનોફ્લેજેલેટ્સ ક્યારેક શું કરે છે ઝડપથી બહુગુણન પામે છે બહુગુણન પામવું એટલે કે શું કરવું સજીવો સંખ્યામાં ખૂબ વધવા લાગે દાખલા તરીકે એક હોય તો એમાં કોષ વિભાજન થઈ અને બે બને બેમાં ચાર બને ચારમાં આઠ બને આઠમાં સોળ બને સોળના બત્રીસ એમ કરતાં કરતાં ટૂંકા ગાળામાં ખૂબ મોટા પ્રમાણમાં સંખ્યામાં વધી જાય એના લીધે એ ડાયનોફ્લેજેલોઇડ્સ જેવા રંગના હોય ને એવા રંગનો દરિયો દેખાવા લાગે દાખલા તરીકે તમે ક્યારેક જે છે એ સમાચારમાં અથવા તો ક્યાંક ટીવીમાં કે ક્યાંક ડિસ્કવરી જોવાની ટેવ હોય ને તો તમે જોતા હશો કે ભાઈ લાલ રંગનો દરિયો ક્યારેક તમે જે છે એવું ક્યાંક વાંચવામાં પણ તમારે આવ્યું હશે અથવા તો ક્યાંક ટીવીમાં પણ જોયું છે કે દરિયો લાલ રંગનો થઈ ગયો હવે ખરેખર દરિયો લાલ રંગનો થઈ ગયો એટલે કે એનું પાણી લાલ રંગનું નથી થઈ ગયું પણ ત્યાં શું જોવા મળે છે તો કે ત્યાં ગોનિયોલેક્સ નામના જે છે એ ડાયનોફ્લેજેલેટ્સ જે છે એ જોવા મળે છે જે કેવા છે
लाल रंगना छे એના લીધે શું કરે છે ગોનિયોલેક્સ તો કે લાલ રંગના જે છે એ પોતે તો લાલ રંગના છે અને એકદમ ઝડપથી બહુગુણન પામવા લાગે છે અચાનક જ અને થોડાક સમયગાળામાં એટલી બધી સંખ્યામાં વધી જાય કે એ પાણી આપણને કેવું દેખાવા લાગે લાલ રંગનું જે છે એ પાણી દેખાવા લાગે એટલે એ વિસ્તારમાં આપણે કહીએ કે લાલ રંગની ભરતી ઓટનો પ્રદેશ ઘણી વખત જે છે અમુક દરિયાના અમુક વિસ્તારોમાં લાલ રંગનું પાણી જે છે એ જોવા મળે તમે છાપામાં પણ ક્યારેક એવા ફોટા આવતા હોય કે આ દરિયો લાલ રંગનો છે ખરેખર દરિયો લાલ રંગનો નથી પાણી લાલ રંગનું નથી પણ શેના લીધે લાલ રંગ દેખાય છે તો કે એમાં આવેલા ગોનિયોલેક્સ નામના ડાયનોફ્લેજેલાઇટ્સ જે ખૂબ ઝડપથી બહુગુણન પામે છે એના કારણે એ આખું પાણી લાલ રંગનું દેખાય છે આ જે ગોનિયોલેક્સ જેવા લાલ રંગના સજીવો છે એ ક્યારેક વિષ તત્વો ઝેરી દ્રવ્યો પણ મુક્ત કરે છે એના લીધે એ વિસ્તારમાં જે અન્ય સજીવો વસવાટ કરતા હોય દાખલા તરીકે દરિયાના પાણીમાં કેટલીક માછલીઓ તો હોય જ તો એ માછલીઓ છે અન્ય કાચબાઓ છે કે અન્ય જેટલા પણ સજીવો છે એ બધા પણ જે છે એ નાશ પામે છે બરાબર ઘણી વખત એવું પણ થતું જોવા મળે છે એટલે કે લાલ રંગના પાણીમાં અન્ય સજીવો મોટા ભાગે જીવી શકતા નથી કારણ કે આ ગોનિયોલેક્સ જેવા સજીવો જે લાલ રંગનું પાણી બનાવે છે એ ઝેરી દ્રવ્યો પણ મુક્ત કરતા જોવા મળે છે જેના લીધે અન્ય પ્રાણીઓને પણ નુકસાન થાય છે આ રીતે જોવા જઈએ તો ડાયનોફ્લેજેલેટ્સ જે છે એનું આપણે વર્ણન જે છે એ જોઈ શક્યા હાઇલાઇટ જે છે એ ખાસ જોઈ લઈએ ડાયનો એટલે કે બે ફ્લેજેલેટ્સ એટલે કશા ધરાવે છે સામાન્ય રીતે કેવા છે દરિયાઈ છે પોષણની દ્રષ્ટિએ પ્રકાશ સંશ્લેષી છે સ્વયંપોષી છે પોતાનો ખોરાક જાતે તૈયાર કરે છે પ્રકાશ સંશ્લેષણ માટે જુદા જુદા રંજક દ્રવ્યો હોય જે રંજક દ્રવ્ય હોય એવો રંગ ધરાવે લાલ રંગનું હોય તો લાલ બદામી રંગ જંગ દ્રવ્ય હોય તો બદામી રંગ પીળા રંગનું રંજક દ્રવ્ય હોય તો પીળો રંગ એવી રીતે અલગ અલગ રંગ હોય કોષ દિવાલ કેવી છે તો કે સેલ્યુલોઝની બનેલી સખત તકતીયુક્ત કોષ દિવાલ જે છે એ ધરાવતા જોવા મળે છે અને કેટલીક વખત જે છે એ ડાયનોફ્લેજેલેટ્સ ગોનિયોલેક્સ જેવા ડાયનોફ્લેજેલેટ્સ ખૂબ જ ઝડપથી વૃદ્ધિ પામી બહુગુણન પામી અને આખા પાણીને જે છે એ લાલ રંગનું કરી દે છે એને આપણે લાલ રંગનું પાણી કહીએ લાલ રંગની ભરતી પણ એ ખરેખર ગોનિયોલેક્સ જેવા પ્રોટિસ્ટાના કારણે જે છે એ જોવા મળે છે જે બીજા પ્રાણીઓને પણ મારી નાખે છે કેમ કે ઝેરી દ્રવ્ય મુક્ત કરે છે તો આપણો બીજો પ્રકાર પ્રોટિસ્ટાનો બીજો વર્ગ જે છે એ જોયો ત્યાર પછીનો ત્રીજો વર્ગ જે છે એ યુગલિનોઇડ છે ચોથો સ્લાઇમ મોલ્ડ અને પાંચમો પ્રોટોજુઆ પ્રજીવ જે છે એના વિશે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જે છે એ અભ્યાસ કરશું.